वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते तप्त काञ्चन गौरङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च गीतानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात् देशतारिणि जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण हरे कृष्णा कृष्ण हरे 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 राम राम हरे हरे राम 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 हरे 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 कृष्ण सर्वने शरण। हरे कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी, धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने शिला प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण कृति माता जी, हरे कृष्ण सुलोचना माता जी, हरे कृष्ण प्रभु जी। कृष्ण कृष्ण हरे हरे हरे, हरे राम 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 हरे। दंडवत प्रणाम प्रभु जी। धन्यवाद प्रणाम माता जी। તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 11મો અધ્યાય, જેમાં ભગવાન આપણને અર્જુનના મારફત દ્વારા આપણને પોતાનું વિશ્વરૂપના દર્શન કરાવશે આપણને। આગળ વધતા જોઈએ આપણે કે ભાઈ આ અધ્યાય ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને જ્યારે અર્જુન વિનંતી કરે છે, અર્જુન યાચિકા કરે છે અથવા તો અર્જુન દરખાસ્ત કરે છે કે હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના તે વિશ્વરૂપના દર્શન આપો। એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન વિનંતી કરે છે, વિશ્વરૂપ દર્શન દેખાડવા માટે યાચિકા કરે છે। હવે આ અર્જુનને કેવી રીતે ઈચ્છા થાય છે? ગઈકાલે અધ્યાયમાં આપણે જોયું, 10મો અધ્યાય જે વિભૂતિ યોગ કમ્પ્લીટ કર્યો આપણે, એમાં ભગવાન જ્યારે કહે છે ને, આ શ્લોકમાં જ્યારે ભગવાન બતાવે છે કે ભાઈ આ બધું વિગતવાર જાણવાની શી જરૂર છે, કે આ બધું તો મારા એક અંશ માત્રથી હું સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું। એટલે કે ભાઈ જ્યારે ભગવાને આપણને 19 થી લઈને 39માં 20 શ્લોકમાં જ્યારે ભગવાને અલગ અલગ જગ્યાએ પોતે કેવી રીતે હાજર છે, કેવી રીતે એને મોજૂદગી છે અથવા કેવી રીતે પોતે રહેલા છે, એક સિમ્બોલિક રૂપમાં બધા ભગવાન પિકઅપ કરીને આપણને એમાં જે સર્વોચ્ચ, સર્વોત્તમ અને સર્વોપરી છે એ રીતે બતાવે છે કે ભાઈ હું આવી રીતે એમાં રહેલો છું। અને પછી જ્યારે ભગવાન આ બધું પોતાનું ઐશ્વર્ય અને બધું બતાવીને કહે છે કે ભાઈ આ બધું વિગતવાર જ્ઞાનની શી જરૂર છે, અને એ પણ ક્યારે ભગવાન બતાવે છે? જ્યારે ભગવાન સમક્ષ અર્જુન સ્તુતિ કરે છે
અને કહે છે કે ભાઈ હું કેવી રીતે આપનું સ્મરણ કરી શકું, કેવી રીતે આપનું ચિંતન કરી શકું, મને આ બતાવો. ત્યારે ભગવાન પોતાનું ઐશ્વર્ય અથવા તો વિભૂતિઓ બતાવે છે. અને બધું વર્ણવ્યા પછી ભગવાન આવી રીતે કહે છે કે હું તમે આ બધું જે ભગવાને પ્રગટ કરેલું છે અથવા તો ભગવાને જે બધું સર્જિત કરેલું છે, ભગવાન એક સ્ફુલિંગ માત્રમાંથી સર્જન થયેલું છે અને આ પણ ભગવાનનો એક અંશ માત્ર છે. ભગવાને કીધું હતું ને કે હું તને મુખ્ય મારી વિભૂતિઓનું વર્ણન કરીશ, કારણ કે મારું ઐશ્વર્ય અપાર છે. આવી રીતે ભગવાન પોતાનું અપાર ઐશ્વર્યમાંથી અમુક મુખ્ય વૈભવયુક્ત જે વર્ણન કરીને પછી બતાવે છે કે અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એટલે કે અર્જુનને લાગે છે કે જો ભગવાન આ જે વિભૂતિઓ વર્ણવી એ ભગવાનનો એક નાનકડો અંશ છે, આપણે ખાલી કહી શકીએ, જે માગણીના ટેરવા જેવું છે, તો ભગવાનનું વિશ્વરૂપ કેવું મોટું હશે, એમાં શું ને હશે તમારે. આવી રીતે અર્જુનને જોવાની ઈચ્છા થાય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન ચોથા શ્લોકમાં ભગવાનને વિનંતી કરે છે કે જો આપને હું લાયક સમજતો હોઉં તો મને આપના વિશ્વરૂપ દર્શન જોવાની ઈચ્છા છે. હવે જ્યારે અર્જુન યાચિકા કરે છે તો ભગવાન તરત પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે. તો 7મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, તું જે કંઈ જોવા ઈચ્છતો હોય તે હમણાં જ મારા આ દેહમાં જો. પછી તે અત્યારે તથા ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું સંપૂર્ણપણે અવસ્થિત છે. તો આવી રીતે જ્યારે ભગવાનને અર્જુન વિનંતી કરે છે તો ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે 5મા શ્લોકથી. અને આના દ્વારા આપણે કહી શકીએ કે ભાઈ એક ચીજ, 2 થી 3 ચીજ આપણે કહીએ ને કે પ્રસ્થાપિત થઈ શકે. સૌથી પહેલા તો ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન યાચિકા કરે છે એના વિશ્વરૂપ દર્શન દેખાડવાની, એટલે કે ભગવાનનું વિશ્વરૂપ દર્શન છે અને એ ભગવાન તરત ને તરત પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડે છે. બીજી ચીજ અને ત્રીજી ચીજ આપણે એ સમજી શકીએ કે ભાઈ ભગવાનનું વિશ્વરૂપ દર્શન જ્યારે પોતે દેખાડે છે તો એના દ્વારા એ પ્રસ્થાપિત થઈ શકે કે ભાઈ આજની તારીખમાં પણ જેમ ખોટા આપણે કહીએ ને કે પોતાની જાતને ભગવાન તરીકે પ્રસ્થાપિત કરવા માંગે છે કે ભાઈ હું પોતે ભગવાન છું ને એવી રીતે, તો આપણે પણ એની પરીક્ષા તરીકે અથવા તો ટેસ્ટ રૂપે જેમ અર્જુને ભગવાનને વિનંતી કરીને વિશ્વરૂપ દર્શન દેખાડવાની કીધું અને ભગવાનને દેખાડ્યું, તો જે લોકો આવી રીતે પાખંડી હોય અને પોતાને ભગવાન તરીકે ગણાતા હોય એને પણ આપણે કહી શકીએ કે તમે તમારું વિશ્વરૂપ દર્શન દેખાડો. તો જ આપણે કહી શકીએ કે ભાઈ હા, પણ ડેફિનેટલી આવું કોઈ વ્યક્તિ થવાનું નથી. ભગવાન છે સર્વોપરી, સર્વોચ્ચ અને સર્વોત્તમ છે, એની સમકક્ષ કોઈ આવી ન શકે અને કોઈ પોતાને ભગવાન તરીકે ગણાવી બી ન શકે. હવે જ્યારે ભગવાન આવી રીતે પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરે છે અને અર્જુનને કહે છે કે તરત ને તરત ઓન ધી સ્પોટ ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન પોતાનું દેખાડવાનું શરૂ કરે છે. ભગવાન એમ નથી કહેતા કે ઉભો રહે, મારે અત્યારે વાં જવું પડશે, અહીંયા જવું પડશે મારું વિશ્વરૂપ દર્શન દેખાડવા માટે. અને ભગવાન અર્જુનને એ પણ કહે છે કે તને ભવિષ્યમાં અને વર્તમાનમાં પણ જે તારે જોવું હોય એ બધું તું અત્યારે જોઈ શકીશ. એટલે કે તને ભવિષ્ય પણ આ વિશ્વરૂપ દર્શનમાં દેખાશે. અને સાથે સાથે ભગવાન એ પણ કહે છે કે સ્થાવર અને જંગમ એટલે કે ચર અચર જે કાંઈ પણ, એવું નથી કે ખાલી તને એક ચીજ અહીંયા દેખાશે, બીજી ચીજ વાં દેખાશે. અલગ અલગ જગ્યાએ તારે જોવા જવાની જરૂર નથી. અત્યારે તને આ બધું છે મારા દેહમાં જ, એટલે કે મારા શરીરમાં જ તને મારું વિશ્વરૂપ દર્શન દેખાશે અને બધી ચીજ દેખાશે અને સાથે ભવિષ્ય પણ દેખાશે. હવે આવી રીતે જ્યારે ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ કરી દે છે 5મા, 6ઠા, 7મા શ્લોકમાં, ત્યારે અર્જુનને કંઈ દેખાતું નથી. અર્જુન હજી આંખો જ મીચતો હોય છે. એટલા માટે ભગવાન 8મા શ્લોકમાં એને કહે છે કે પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં. એટલે કે આ નરી આંખે, ભૌતિક દુનિયાની આંખે આપણે ભગવાનના વિશ્વરૂપ દર્શનને ક્યારે આપણે નિહાળી બી ન શકીએ. પછી કહે છે કે તેથી હું તને દિવ્ય નેત્રો પ્રદાન કરું છું. એટલે કે આપણે જાણીએ છીએ કે ભાઈ હસ્તિનાપુરમાં બેઠેલો જે સંજય હતો, જેને પણ વેદ વ્યાસ મુનિએ દિવ્ય નેત્રો પ્રદાન કરેલા હતા અને ત્યાં બેઠા બેઠા આપણે કુરુક્ષેત્રનું યુદ્ધ ભૂમિનું નિરીક્ષણ કરતા હતા દિવ્ય ચક્ષુ પ્રાપ્ત હોવાના કારણે. તો એવા જ નેત્રો અથવા તો એવા જ દિવ્ય ચક્ષુ જે છે ભગવાન અત્યારે અર્જુનને પ્રદાન કરે છે અને કહે છે કે હવે તું મારા યોગ ઐશ્વર્યને જોયો. એટલે કે આ દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થયા પછી અર્જુનને ભગવાનના વિશ્વરૂપ દર્શન દેખાય છે ત્યારે. એટલે કે આપણે કહી શકીએ કે ભાઈ અર્જુનની પહેલા પણ છે ને દિવ્ય વિશ્વરૂપ દર્શન દેખાવાનું શરૂ ઓલરેડી સંજયને ભલે એટલે દૂર બેઠો હસ્તિનાપુરમાં હતો પણ ત્યાં એને તરત દેખાવાનું શરૂ થઈ જાય છે, કારણ કે એમની પાસે દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થયેલા હતા. તો હવે આપણે વર્ણન પણ છે જે છે ભગવાનનું વિશ્વરૂપ દર્શન પહેલા આપણે સંજયના શબ્દોમાં સાંભળશું, પછી આપણે અર્જુનના શબ્દોમાં સાંભળશું. તો 10મા અને 11મા શ્લોકમાં સંજય વર્ણવે છે. સંજય વર્ણવે છે કે અર્જુન શું જોઈ રહ્યો છે. એટલે કે અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર તથા અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું અને અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું.
આપણે જોઈએ છીએ કે આપણા બધા દેવી દેવતાઓ જે છે બધાની પાસે પોતપોતાનું વાહન હોય છે, પોતપોતાનું એક શસ્ત્ર હોય છે અને પોતપોતાના એક આભૂષણો અથવા તો અલંકારોમાં પોતે સજ્જિત થયેલા હોય છે આપણે. તો એ જ બધું અત્યારે સંજય ત્યારે જોઈ રહેલો હતો અને તે દૈવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. એટલે કે આના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે એટલે દૂર જે સંજય બેઠો હતો એના ખાલી ચક્ષુ એટલે કે ભાઈ આંખ ખાલી દિવ્ય નહોતી, પણ સાથે સાથે એને સંભળાતું હતું, જે આપણે કહી શકીએ કે પહેલા અધ્યાયમાં સમજી શક્યા. કારણ કે અર્જુન સંજય શું વર્ણવે છે કે ભાઈ જ્યારે શંખનાદ થાય છે ત્યારે કૌરવોના હૃદયોને વિદીર્ણ કરી દીધા બધા શંખનાદ. કારણ કે બધા અલગ અલગના શંખોના નાદ પણ પોતે વર્ણવે છે અને સાંભળી શકે છે. અને અહીંયા જે પ્રમાણે સંજય વર્ણવે છે એ પ્રમાણે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ અર્જુનની જે કહે ને કે નાસિકા અથવા જે નાક હતું ને એમાંથી પણ એ દિવ્ય હતું. કારણ કે બધું સુગંધી શંખતો હતો તમારે. એટલે કે ભાઈ પછી સાથે સાથે જેમ આપણે પહેલા અધ્યાયમાં જાણ્યું કે ભાઈ સંજય વર્ણવે છે કે ભાઈ કૌરવોના હૃદયનું વિદીર્ણ કરી દીધા. એટલે કે પોતે ફીલ બી કરી શકતો હતો કે ભાઈ સામેવાળી વ્યક્તિને કેવું અનુભવ થાય છે. એટલે કે આમ જોઈ શકીએ આપણે તો ભાઈ સંજયની બધી ઇન્દ્રિયો છે ને ત્યારે દિવ્ય થઈ ગયેલી હતી અને બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ અને સર્વવ્યાપક હતું. આજ કોણ વર્ણવી રહ્યો છે? તો કે સંજય વર્ણવી રહ્યો છે કે અર્જુન શું ત્યારે એના દિવ્ય ચક્ષુથી જોઈ રહેલો હતો અને ત્યાં બેઠા બેઠા આપણે સંજય પણ શું જોઈ રહ્યો હતો, શું સાંભળી રહ્યો હતો, શું અનુભવી રહ્યો હતો અને શું સૂંઘી રહ્યો હતો, બધું પોતે વર્ણવે છે. હવે આગળ વધતા હજી સંજયના શબ્દો આવે છે. તો સંજય કહે છે કે આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના વિશ્વરૂપના દેદીપ્યમાન તે સમાન થઈ શકે. એટલે કે ભગવાનનું ત્યારે વિશ્વરૂપ દર્શન એટલું તેજોમય હતું અને એટલું આપણે કહીએ કે પ્રકાશમય હતું, એની સરખામણી સંજય કરે છે કે ભાઈ આકાશમાં એક બે નહીં, 2, 5, 10, 100, 200 નહીં, પણ એક સાથે જો હજારો સૂર્ય જ્યારે ઉગે તો એનું સમજી શકો છો કે કેટલું બધું તેજ અથવા તો કેટલું મોટું દેદીપ્યમાન હોઈ શકે. આપણે તો એક સૂર્યને પણ સામે આપણે જ્યારે સૂર્ય નમસ્કાર કરતા હોઈએ ત્યારે પણ આપણે કન્ટિન્યુઅસલી રાખવું બહુ મુશ્કેલ હોય છે. રેગ્યુલરલી જે લોકો સૂર્ય નમસ્કાર કરતા હોય એના માટે થોડીક હેબિટ થઈ જાય. બાકી જો કોઈને કહીએ કે પહેલી વાર તો 15 સેકન્ડ અથવા 30 સેકન્ડ બી તું સૂર્યની સામે કન્ટિન્યુ જોઈને રાખ, એના આંખે અંધાર આવવા મળશે. કે છે ભાઈ હવે નથી જોઈ શકાતું અથવા તો મને કઈ દેખાતું બી નથી તમારે. તો ડેફિનેટલી આ જે ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન જે તેજોમય હતું એના સંદર્ભમાં સંજય આવી કમ્પેરિઝન આપીને આપણને બતાવે છે. એટલે હજારો સૂર્ય જો એક સાથે ઉગે તો કદાચ એનું પણ તેજ જે છે ભગવાનના વિશ્વરૂપ તેજની સામે કદાચ બરોબરી કરી શકે. બાકી એટલે ડેફિનેટલી ભગવાનનું વિશ્વરૂપ જ વધારે તેજોમય અને દેદીપ્યમાન હતું. હજી આગળ વર્ણવતા કે છે હવે અર્જુનના શબ્દોમાં આપણે સાંભળીએ કે અર્જુન શું વર્ણવે છે. તો અર્જુને કહ્યું 15મા શ્લોકમાં કે છે, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. એટલે કે અર્જુનની દ્રષ્ટિ હવે ક્યાં પડે છે? સીધા દેવી દેવતાઓ પર પડે છે. આમ જોવા જઈએ તો સંજયની દ્રષ્ટિ પણ એવી જ રીતે પડેલી હતી. કારણ કે સંજય પણ શું વર્ણવે છે કે ભાઈ અનેક મુખો છે, પછી અનેક દિવ્ય વસ્ત્રો છે, દિવ્ય આભૂષણો છે, દિવ્ય શસ્ત્રો છે. આ બધું કોની પાસે દિવ્ય શસ્ત્રો, આભૂષણ, વસ્ત્રો ને બધું હોય? આપણા દેવી દેવતાઓ પાસે જ હોય. તો અહીંયા પણ અર્જુન પણ એ જ વર્ણવે છે. તો અર્જુન જોવે કે છે કે ભાઈ સર્વ દેવોને તથા વિવિધ જીવોને એકમાત્ર થયેલો જોઈ રહ્યો છું. વિવિધ જીવો એટલે કે ભાઈ 84 લાખ પ્રકારના બધા જીવોને પણ દેવી દેવતાઓની સાથે અર્જુન ત્યારે જોઈ રહેલો હતો. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજી તેમજ શિવજીને તથા સર્વ ઋષિઓ અને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. એટલે કે દેવોના સંદર્ભમાં અર્જુન કોના નામ લે છે? તો કે બ્રહ્માજી અને શિવજીના નામ લે છે. અને વિવિધ જીવોના સંદર્ભમાં, મનુષ્યના સંદર્ભમાં બધા અલગ અલગ ઋષિઓના કે છે કે બધા ઋષિઓને જોઈ રહ્યો છું. અને બાકી બધા બી જીવો એટલે કે ભાઈ જેમ કે સર્પો એટલે કે બધી યોનિ અથવા તો બધા પ્રકારના એ ત્યાં પશુ, પક્ષી, પ્રાણી બધાને ત્યાં મનુષ્ય બધાને એ ભગવાનના વિશ્વ દર્શનમાં નિહાળી રહેલો હતો. અને આ બધું કોણ, જેમ કે આપણે કહીએ ને કે ઉચ્ચતર બધા લોકો છે આપણે જેમાં ઋષિઓ, મુનિઓનો એ લોકોનો પણ લોક છે, પછી દેવી દેવતાના લોક છે, બ્રહ્માજીના લોક છે. દેટ મીન્સ કે 14 લોક એમાં ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં નિહાળી રહ્યો હતો. અને આ સર્પોને બધા આપણે જાણીએ છીએ કે બધા નીચેના લોકમાં હોય છે, જે પાતાળ લોક બધા હોય છે. એટલે કે આ દ્વારા આપણે સમજી શકીએ છીએ કે ભાઈ અર્જુન જે વિશ્વરૂપ દર્શન નિહાળી રહ્યો હતો એમાં 14 લોકનો એમાં સમાવેશ થયેલો હતો. હવે આગળ વધતા હજી અર્જુન વર્ણવે છે કે આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે.
શું કામે? તો કે કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તો અહીંયા આપણે અર્જુનના શબ્દો દ્વારા બી સમજી શકીએ છીએ કે ભગવાનનું જે તેજોમય અથવા જે પ્રકાશમય વિશ્વરૂપ દર્શન હતું એ કેટલું બધું દેદીપ્યમાન હતું. કારણ કે સંજય પણ મોરોલેસ સૂર્યના પ્રકાશની સાથે કમ્પેરિઝન કરે છે હજારો સૂર્યની સાથે. તો અહીંયા પણ જે અર્જુનના પણ શબ્દો છે આપણે જોઈ શકીએ એ પણ એ કહે છે કે ભાઈ અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. કેટલી બધી આપણને સિમિલરિટી જોવા મળે છે. આજે એક વ્યક્તિ ત્યાં ભગવાનના વિશ્વરૂપ દર્શનની સામે ઉભેલો છે અને એક વ્યક્તિ કેટલો દૂર બેઠેલો છે તમારે કુરુક્ષેત્રના યુદ્ધ મેદાન ઉપરથી, તેમ છતાં પણ આપણને શબ્દોમાં કેટલી સિમિલરિટી જોવા મળે છે. ત્યારે આજની તારીખમાં જો આપણે જોવા જઈએ તો માની લો એક જ જગ્યાએ બે વ્યક્તિને આપણે લઈ જઈએ, બે વ્યક્તિ ગયા હોય માની લો કોઈક જગ્યાએ ફરવા, અને પછી ઘરે આવીને કહીએ બંને વ્યક્તિને કે ભાઈ એનું વર્ણન કરો તો તમારે, તો બંને વ્યક્તિના વર્ણનમાં તમે જુઓ થોડી ઘણી પહેલા આપણને સામ્યતા જોવા મળે, પણ પછી તો શું થોડું ઘણું કંઈક ને કંઈક એવું બધું આપણને મિક્સિંગ લાગે કે એમ લાગે ને કે ભાઈ આ બંનેના શબ્દો કેમ આટલા જુદા પડે છે. એકના શબ્દો આમ વર્ણવે છે, એકના શબ્દો આમ વર્ણવે છે. તો ડેફિનેટલી આપણી ઇન્દ્રિયો જે છે એ સાબિત કરે છે કે ભાઈ અપૂર્ણ છે. આપણે પેલા તો જે સીન અથવા તો જે પર્ટિક્યુલર જગ્યા હોય ને આપણે સંપૂર્ણ રીતે આપણે એનો અનુભવ પણ કરી નથી શકતા. અને કોઈ આપણને વર્ણવવાનું કહે, થોડું ઘણું આપણે વર્ણવીએ, પછી તેમાં કંઈક ને કંઈક બધું મિક્સિંગ ને ભેળસેળ ને બધું ચાલતું આવતું હોય છે. પણ અહીંયા તો આપણે જોઈ શકીએ છીએ જ્યારે દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા છે તો બંનેના શબ્દોમાં પણ જે બંને કેટલા દૂર બેઠેલા છે, કેટલી સામ્યતા જોવા મળે છે આપણે. તેમ છતાં અનેક મુકટો, ગદાઓ અને ચક્રોથી વિભૂષિત એવા એ તેજસ્વી સ્વરૂપનું હું દર્શન કરું છું. શું કામે કરે છે? કારણ કે હવે અર્જુન પાસે પણ દિવ્ય ચક્ષુ પ્રદાન થયેલા છે. તો એ જ અર્જુન વર્ણવે છે કેવું તેજોમય, કેવું પ્રકાશમય છે. બધા દેવી દેવતાઓમાં જોવે છે, વર્ણવે છે. બધા અલગ અલગ પ્રકારના જીવો છે એમાં એ વર્ણવે છે. જેમ પછી સંજય વર્ણવ્યું બધા અલંકાર, આભૂષણો, અને અહીંયા પણ અર્જુન પણ એ જ આપણને શબ્દોના હિસાબે વર્ણવે છે. મુકુટો, ગદાઓ, ચક્રોથી આ બધા આપણા દેવી દેવતાના આભૂષણો, શસ્ત્ર, અસ્ત્ર અથવા વાહન બધા એ લોકોની સાથે રહેલા હોય છે. હવે આગળ વર્ણવતા હજી કે છે 19મા શ્લોકમાં, આપ આદિ, મધ્ય તથા અંતથી રહિત છો. એટલે કે ડેફિનેટલી એમાં એને કોઈ જગ્યાએ સ્ટાર્ટિંગ પોઈન્ટ, મિડ પોઈન્ટ અથવા એન્ડ પોઈન્ટ નથી દેખાતો. આજે જેમ કે માની લો આપણે કોઈક એવા બોટનિકલ ગાર્ડન કે એવા કોઈક મોટા મ્યુઝિયમમાં ગયા હોઈએ અને ટિકિટ કપાવીને આપણે અંદર ઘૂસીએ તો આપણને શું ગાઈડ મેપ આપે કે ભાઈ તમે અહીંયાથી શરૂ કરો અને આવી રીતે એરો પ્રમાણે તમે આગળ વધશો તો તમે પછી લાસ્ટમાં પૂરું કરીને એક્ઝિટ ગેટમાંથી નીકળી જશો. તો અહીંયા તો અર્જુન એવું કાંઈ નથી દેખાતું. ના આજુ બાજુ, ઉપર નીચે, 10 દિશાઓ જે કહીએ ને, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, અગ્નિ, વાયવ્ય, નૈઋત્ય, ઈશાન, ઉપર અને નીચે 10 જગ્યાએ ભગવાનનું વિશ્વ દર્શન દેખાય છે. એટલે કે છે કે ભાઈ ના તો આપનો કોઈ સ્ટાર્ટિંગ પોઈન્ટ જોઈશું કે ના કોઈ મિડલ પોઈન્ટ, ના કોઈ અંત પોઈન્ટ. એટલે કે આદિ, મધ્ય, અંતથી રહિત છો. આપ અપાર મહિમાશાળી છો. આ બધો ભગવાનનો મહિમા જે ભગવાને વિભૂતિ યોગમાં વર્ણવ્યો એ બધું અર્જુન ત્યારે એમાં જોઈ રહેલો હતો અને એની સામે પોતે નિહાળી રહ્યો હતો. એટલા માટે કે છે આપ અપાર મહિમાશાળી છો. કારણ કે ભગવાનનો વૈભવ પણ અપાર છે અને અનંત છે. આપણે અને આપની ભુજાઓ અગણિત છે અને સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. ડેફિનેટલી ભુજાઓ અગણિત શું કામે કે છે? કારણ કે બધા દેવી દેવતાઓને બધા યોનિઓના બધા એમાં પોતે ત્યાં નિહાળી રહ્યો હતો. કોના સાથે ક્યાં કનેક્શન બાંધવું એ પણ એને આપણે કહી શકીએ કે ભાઈ નિર્ધારિત ન કરી શકે. અને ભગવાનની જે બે આંખો છે ને સૂર્ય અને ચંદ્રના પ્રતીક રૂપે ઉપમા આપીને વર્ણવે છે. આના સંદર્ભમાં એ આપણે સમજી શકીએ કે ભાઈ ભગવાન આપણને સૂર્ય જેવો પ્રકાશ અને છાંયો પ્રકાશ અને અજવાળું આપે છે અને ચંદ્ર જેવી શીતળતા અને છાંયો આપે છે. તો આ જ રીતે ભગવાન આપણને કહી શકીએ કે ભાઈ સૂર્ય, ભગવાને કીધું ને સૂર્યનો પ્રકાશ છું અને નક્ષત્રોમાં ચંદ્ર છું. તો એ સૂર્ય અને ચંદ્ર ક્યાં છે ભગવાનના? તો આવી રીતે ભગવાનને અર્જુન પ્રતીક રૂપે બે આંખો વર્ણવે છે કે ભાઈ આપની બે આંખો એ જે સૂર્ય અને ચંદ્ર સમાન છે. અને હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને જોઈ રહ્યું છું. કેમ કે સૂર્યનો પ્રકાશ એ પણ ભગવાનમાંથી જ આવી રહેલો છે. આપણે આ રીતે અર્જુન વર્ણવે છે કે ભાઈ આપના મુખમાંથી જ આ બધું પ્રજ્વલિત થઈ રહ્યું છે. અને એવી જ રીતે આખા બ્રહ્માંડને તપાવી કોણ રહ્યા છે? એકમાત્ર સોર્સ ઓફ એનર્જી શું છે? તો કે ભાઈ સૂર્ય છે આપણા. અને સૂર્યનો પ્રકાશ પણ ક્યાંથી છે? તો કે ભગવાનમાંથી જ આવે છે. અને ક્યાંથી આવે છે? તો કે ભગવાનની અગ્નિ એટલે કે મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો ત્યારે અર્જુન ત્યાં નિહાળી રહ્યો છે. હજી આગળ વર્ણવતા કે છે 20મા શ્લોકમાં, આપ કેવળ એક છો. હવે શું કામે એક વર્ણવે છે? કારણ કે એ ત્યારે 14 લોક જોઈ રહ્યો હતો
એટલે કે એવું નથી કે એક લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ છે, બીજા લોકમાં ભગવાન શ્રી કૃષ્ણનો બીજો ભાગ છે, ત્રીજો ભાગ છે, એવી રીતે નહીં. આખું એક સિંગલ પીસ તરીકે 14 લોકમાં ભગવાનનો વ્યાપ જ છે, અથવા તો જેમ ભગવાને કીધું ને, એક મારા અંશ રૂપે આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપ જ છું અને એને ધારણ કરેલું છું. આવી જ રીતે ભગવાનનો જે વિશ્વરૂપ દર્શનને એક રૂપમાં સિંગલ પીસમાં જોવે છે કે છે આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક એટલે કે બધા લોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. એટલે કે ભગવાન આપણને 9મા અધ્યાયમાં છે ને, પવનની એક્ઝામ્પલ આપીને કે છે કે જેમ આકાશમાં કેવી રીતે પવન બધી જગ્યાએ સર્વત્ર વ્યાપેલો છે અને છવાયેલો છે, એવી રીતે હું આખા બ્રહ્માંડમાં બધી જગ્યાએ રહેલો છું, બધી જગ્યાએ મારી હાજરી છે. તો એ જ અહીંયા અર્જુન પણ વર્ણવે છે કે ભાઈ ઉચ્ચતર લોક, નીચેના પાતાળ લોક અને વચ્ચે જે અવકાશ એટલે કે જે ખાલી સ્પેસ છે, એમાં પણ આપ રહેલા છો. આપણે એટલે કે આપણે જાણીએ છીએ કે ભાઈ આપણા મૃત્યુલોકથી ઉપર બધા ગ્રહો આવેલા છે, એ બેની વચ્ચે તો કંઈક ડિસ્ટન્સ છે ને, એ અવકાશ એટલે કે સ્પેસ છે. આપણે કારણ કે એક ગ્રહ પૂરો થાય પછી ચોટીને કઈ બીજો ગ્રહ ન હોય, થોડું ડિસ્ટન્સ ટ્રાવેલ કરો પછી આપણે જઈએ. તમારે જેમ આપણે સ્પેસમાં ટ્રાવેલ કરતા હોય, એક ગ્રહમાંથી આપણે બીજા ગ્રહમાં જવું હોય તો કેટલું બધું ટ્રાવેલ કરવું પડે. આપણે જેમ કે હમણાં મંગળ ગ્રહ મોકલીએ, મંગળ ઉપર આપણે યાનની મોકલીએ તો કેટલા કિલોમીટર સુધી અને કેટલા માઇલોની ઝડપે જ્યારે ટ્રાવેલ કરે, પણ કેટલા દિવસો ટ્રાવેલ કરે ત્યારે જ એની મંગળ ગ્રહમાં આપણે લેન્ડ કરી શકે. એટલે કે બંનેની વચ્ચેની જે સ્પેસ છે અવકાશ તરીકે રહેલી છે. એટલે કે આવી રીતે ભગવાન એ રીતે વર્ણવે છે કે ભાઈ ભગવાન એ અવકાશમાં પણ છે, બધા લોકમાં પણ છે અને સિંગલ પીસ તરીકે રહેલા છે. એટલે કે આ દ્વારા આપણે સમજી શકીએ છીએ કે ભાઈ અર્જુન કેટલી હાઈટ સુધી ત્યારે જોતો હશે અને પાછી એટલી જ નીચે બી દ્રષ્ટિ નાખતો હશે તમારે. કારણ કે આપણે જો એવા કોઈ મોટા બિલ્ડિંગની આપણે નીચે ઊભા હોઈએ અને એ આપણને જોવાની ઈચ્છા થાય તો આપણે આમ ડોક કરીએ તો કદાચ આપણી ડોક એ ટોચ સુધી પહોંચી શકે, બાકી નહીં તો પહોંચી બી ન શકે. કોઈ એવું મોટું બિલ્ડિંગ હોય ને, જેમ કે આપણે માની લ્યો અત્યારે દુબઈનો ઓલો બુર્જ ખલીફા છે, એ જોવા જઈએ આપણે અને એની જો તળેટી ઉપર અથવા તો જમીન ઉપર આપણે ઊભા હોઈએ ને અને ત્યાંથી આપણે ટોચને જોવાની કોશિશ કરીએ ને, કદાચ આપણને દેખાય બી નહીં. ત્યારે અર્જુનને તો શું છે, આવી રીતે ભગવાન સિંગલ પીસમાં બધા લોકમાં છવાયેલા દેખાય છે અથવા તો વ્યાપક થયેલા દેખાય છે. એ મહાત્મા આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોક ભયભીત છે. કારણ કે આ લોકો પણ બધા પહેલી વાર જોઈ રહ્યા હતા, ઇન્ક્લુડિંગ દેવી દેવતાઓ પણ આપણે કહી શકીએ કે વિશ્વરૂપ દર્શન જે છે ત્યારે પહેલી વાર નિહાળી રહ્યા હતા. એટલે એ લોકોને લાગે છે આ શું દેખાઈ રહ્યું છે, આટલું તેજોમય, આટલું દેદીપ્યમાન, આટલું પ્રકાશમય, શેનાથી આટલો બધો પ્રકાશ ને બધું આવી રહ્યું છે તમારે. એટલે એ લોકો પણ સરપ્રાઈઝ થાય છે. પછી આગળ વર્ણવતા હજી 24મા શ્લોકમાં કહે છે, હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને આપના વિશ્વરિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય આંખોને જોતા જ મારું ચિત્ત ભયથી વિગ્રહ થયું છે. કારણ કે બાકી બધા લોકો પણ થોડા ઘણા સરપ્રાઈઝ થાય છે, ચિંતિત થાય છે. એ લોકો પણ વિચારે છે આટલું બધું તેજોમય અને દેદીપ્યમાન ક્યાંથી અજવાળું પ્રકાશ આવે છે. અને આના સંદર્ભમાં આપણે એ બી સમજી શકીએ છીએ કે ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન હતું એ બ્લેક એન્ડ વ્હાઇટ નહોતું, પણ કલરફુલ હતું. આપણે એમ અર્જુન શું કહે છે, અનેક તેજસ્વી રંગથી શોભતા. તો ડેફિનેટલી આજે બધું અર્જુનને ત્યારે દેખાય છે એમાં અલગ અલગ અને વિવિધ રંગોના રૂપમાં દેખાય છે. અને આથી હું મારું ચિત્ત ના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું તેમ નથી. અર્જુને ભગવાનને વિનંતી તો કરી કે મને આપણું વિશ્વરૂપ દર્શન દેખાડો. ભગવાને વિશ્વરૂપ દર્શન દેખાડવાનું શરૂ બી કર્યું અને એ પણ પહેલી વાર જોઈ રહ્યો હતો. હવે એમાં પણ એને સરપ્રાઈઝ થાય છે કે કારણ કે ભગવાને જયારે કીધું ને કે હું આંશિક રૂપમાં તને બધું વર્ણવું છું, તો અર્જુનની ઈચ્છા થઈ કે વિશ્વરૂપ દર્શન કેવું હશે. હવે જયારે આંશિક રૂપમાં જયારે દેખાડે છે ત્યારે જ અર્જુનને વધારે લાગે છે કે આજે વિશ્વરૂપ દર્શનમાં તો બધું એને દેખાય છે તમારે. તો ડેફિનેટલી આમાં એને જે પોતાના ભગવાન શ્રી કૃષ્ણ હતા, પોતાના જે સખા હતા, એને લાગે છે એ ક્યાં છે આમાં તમારે. આપણે જેમ કે કોઈ જગ્યાએ બહુ કુતૂહલવશ આપણે જગ્યા જોવા ગયા હોઈએ અને થોડી ઘણી વાર આપણે જોઈએ, જેમ કે માની લો આજે કોઈ આપણે ઓલા લાઈવ વોલ્કેનો હોય છે ને ઇન્ડોનેશિયામાં ને બધામાં, અથવા તો આપણે જેમ કે નાયગ્રા ફોલ છે આપણે કેનેડામાં ને બધામાં, આપણે બહુ કુતૂહલતાથી જોવા જઈએ. હા, આટલો બધો મોટો ફોલ હશે, આટલો બધો ધોધ વાતો હશે, આટલો અવાજ આવતો હશે, ચાલો જોવા તો જઈએ. આપણે ઈચ્છા કરીને જોવા તો જઈએ ને, પછી થોડી વાર જઈએ ને, 1 મિનિટ, 2 મિનિટ, 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ પછી છે ને આપણને બહુ વધારે ગમે નહીં. તમે જુઓ તો આપણને એમ થાય કે આશા બસ મન ધરાઈ ગયું, શાંત થઈ ગયું, બસ ચાલો હવે ચાલો બસ થઈ ગયું બરાબર. તો અહીંયા પણ અર્જુનને જયારે વિશ્વરૂપ દર્શન જોવાની એવી કુતૂહલતા થઈ અને ઈચ્છા થઈ, ભગવાને એને વિનંતી તો કરી,
પણ આટલું મોટું અને આટલું ભયાનક અને આટલું ભગવાનનું વિશ્વરૂપ દર્શન જોઈને પોતે પણ થોડો ગભરાઈ ગયો આપણે. આજે જેમ કે રસ્તામાં આપણે જાતા હોય ને અચાનક આપણી સામે કોઈ એક્સિડન્ટ થઈ જાય અને એટલું ભયંકર એક્સિડન્ટ થાય કે 2-4 માણસો એમાં મરી જાય, લોકોના બધું લોહી બોહી નીકળતું હોય, કોઈકના અંગ ઉપાંગ કપાઈ ગયા હોય, એવું કરુણાદાયક દ્રશ્ય આપણે કેટલી સેકન્ડ જોઈ શકીએ આપણે કહીએ ને કે આ ના હવે મારાથી વધારે જોવાતું નથી, આ બધું હું ન જોઈ શકું ભાઈ, મને તો ચક્કર આવે છે કે આમ થાય છે. તો ડેફિનેટલી આવું ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન હતું એ પોતે હવે ત્યાં એને જાળવવાને એને જોવાની એનામાં પોતે બેલેન્સ જાળવી શકતો નથી. અને ભગવાનનું વિશ્વરૂપ દર્શન એક રીતે જોઈએ ને તો બહુ ક્રોધિત રૂપ છે. આપણે જેમ અર્જુને વર્ણવ્યું ને કે ભાઈ આપના મુખમાંથી અગ્નિ પ્રજ્વલિત થઈ રહી છે, તો ભગવાનનું ભયાનક અને ક્રોધિત રૂપ જે છે અને એ ભગવાનનું વિશ્વરૂપ દર્શન છે. અને ભગવાનના ભક્તો છે ને કુતુલતાપૂર્વક ક્યારેય જોવાની ઈચ્છા થાય તો બરાબર છે, બાકી અધરવાઇઝ છે ને ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં એ લોકોને એટલું રસ ન હોય. તમારે આજીવન ભગવાન જયારે નરસિંહ રૂપમાં પ્રગટ થયા હતા ને, અને નરસિંહ રૂપમાં પણ જયારે ભગવાનનો જયારે ક્રોધ શાંત નહોતો થતો ને, ત્યારે ઇવન બધા દેવી દેવતાઓ પણ પ્રયાસ કરે છે ને, પણ ભગવાનનો ક્રોધ ત્યારે શાંત નથી કરી શકતા. તો એવી જ રીતે ડેફિનેટલી આપણે સમજીએ કે ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન છે ભગવાનના ભક્તોને જોવામાં થોડું ઓછો ઇન્ટરેસ્ટ હોય. આના સંદર્ભમાં આપણે કહીએ કે એક બાળક હોય, આપણે એના પિતા ડેઈલી ઘરે આવતા હોય તમારે, અને ડેઈલી નોર્મલ રૂપમાં જેવા પિતા આવે બાળક તરત દોડીને જાય, પપ્પા પપ્પા કરીને જાય, અને પિતા પણ એને તરત મજાનું ગળા લગાડે ને વાલ કરે ને બધું કરે. પણ ક્યારેક ક્રોધિત રૂપમાં આવ્યા હોય ત્યારે શું કરે, મને બોલાવતો નહીં હમણાં, મને બહુ ગુસ્સો છે હમણાં, મારાથી આગો રે હમણાં. ત્યારે મમ્મી તરત સમજી જાય ને કે ભાઈ આજે કઈ ગડબડ લાગે છે. દીકરાને શું કે બેટા હું ન કહું ત્યાં સુધી તું નહીં જાતો તમારે. તો આવું જે ક્રોધ વાળો રૂપ જે છે એ ભગવાનનું વિશ્વરૂપ દર્શન છે. આપણે હવે આગળ વધતા કે છે તો 26 અને 27 શ્લોકમાં અર્જુનને, કારણ કે ભગવાને શું કીધું હતું, તારે ભવિષ્ય જોવું હોય તો ભવિષ્ય બી જો. તો હવે જે અર્જુન ભવિષ્ય બી જોવે છે એ પણ અહીંયા વર્ણવે છે, થોડું ભય અવસ્થા થઈને પણ. તો કે છે 26 અને 27 શ્લોકમાં, ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ, આજે ઘણા બધા રાજા પાંડવોના પણ પક્ષમાં આવ્યા હતા, ઘણા બધા રાજાઓ કૌરવોના પક્ષપતિ પણ લડતા હતા, બધા 2 ભાગમાં ત્યારે વિભાજિત થયેલા હતા. તો કે છે કે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો અને પોતાના પક્ષમાં પણ જે મોટા મોટા રાજાઓ આવેલા હતા સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. ભગવાનના વિકરાળ મુખોમાં અને અગ્નિ જેમાંથી વરસતી હોય એવા મુખોમાં પ્રવેશ કરવાનો મતલબ શું કે બધા મૃત્યુ પામ્યા છે. અને તેમાંના કેટલાકના મસ્તકોને તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું. ડેફિનેટલી યુદ્ધ થતું હતું કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર, જયારે આ બધા યોદ્ધા લોકો મરણ પામે છે તો આપણે કહીએ ને નોર્મલ ડેથ ન હોય, આપણે તો સિંગલ પીસમાં નો ડેથ પામ્યા હોય. કોકના હાથ કપાઈ ગયા હોય, કોકના અંગ પણ કપાઈ ગયા હોય, કોકનું ધડ કપાઈ ગયું હોય, કોકના લોહી નીકળતા હોય. એટલે કે આવી બધી ઘાયલ અને બધા ટુકડા અવસ્થામાં ત્યારે ભગવાનમાં પોતે પ્રવેશી રહ્યા હતા એવી રીતે જોઈ રહ્યો છે. કારણ કે દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છે, એટલે કે ભાઈ બધાના કંઈક ને કંઈક ટુકડા થયેલા બધાના ભગવાનના મુખમાં પોતે પ્રવેશી રહ્યા છે. કારણ કે બધાને આપણે કહી શકીએ કે કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ ઉપર જેટલા બધા લોકોનું મૃત્યુ થયું, બધાની સદગતિ પ્રાપ્ત થઈ ગઈ, બધાને ભગવાનનું ધામ પ્રાપ્ત થયેલું હતું. પછી હવે આગળ વર્ણવતા કે છે આપણને તો 28મા શ્લોકમાં આજે બધા મૃતદેવો જે છે ભગવાનના મુખમાં પ્રવેશી રહ્યા હતા એના સંદર્ભમાં એક કમ્પેરિઝન આપે છે કે જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. એટલે કે ભાઈ એક સમુદ્રમાં બધી જયારે નદીઓ મળતી હોય અને બધી નદીઓનો ત્યારે પ્રવાહ બહુ પ્રચંડ હોય. દરેક નદીનો આપણે જાણીએ છીએ કે ભાઈ જયારે એનું ઉદ્ગમ સ્થાન હોય ત્યારે એનો પ્રચંડ પ્રવાહ હોય, અને જયારે સાગર અથવા તો સમુદ્રમાં મળતી હોય ત્યારે પણ એનો પ્રવાહ બહુ પ્રચંડ હોય. તો આવી કમ્પેરિઝન આપીને બતાવે છે કે ભાઈ જે બધા મૃતદેવો જે છે, જેમ નદીઓ સમુદ્રમાં મળતી હોય એવી રીતે આપણા મુખમાં બધા પ્રવેશી રહ્યા છે. પછી હવે આગળ વધતા અર્જુન વર્ણવે છે કે હે દેવાધિદેવ, આવા ઉગ્ર રૂપધારી કોણ છો? એટલે કે હવે અર્જુને જયારે વિનંતી કરી કે વિશ્વરૂપ દર્શન દેખાડો, ભગવાને વિશ્વરૂપ દર્શન દેખાડ્યું, પણ અર્જુને આવી અપેક્ષા નહોતી કરી. એટલે હવે પૂછે છે પાછો કે ભાઈ આ રૂપ દ્વારા મને શું દેખાડવા પ્રસ્થાપિત કરો છો, અથવા તો આ જે રૂપ છે હું પ્રથમવાર જોઈ રહ્યો છું, એને આપણે કેવી લીલા છે હું મને સમજાતી નથી, તે મને કૃપા કરીને કહો.
હું આપને નમસ્કાર કરું છું. કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાઓ. આપ આદ્ય ભગવાન છો. હું આપના વિશે જાણવા ઈચ્છું છું કે કારણ કે આપની આ લીલા પ્રવૃત્તિથી બાબતથી હું અજાણ છું. ડેફિનેટલી પહેલી વાર વિશ્વ દર્શન જોયું અને આટલું તેજોમય, આટલું પ્રકાશમય, આટલું ભયાનક અને આટલું દર્દનાયક જ્યારે પોતે જોવે છે ત્યારે હવે એને લાગે છે કે ભાઈ આ શું જોઈ રહ્યો છું તમારે હું. આ ભગવાનની કેવી લીલા છે? ભગવાન મને શું દેખાડવા જઈ રહ્યા છે? કારણ કે ઓલરેડી એને ભવિષ્ય પણ જોઈ લીધું ભગવાનના વિશ્વરૂપ દર્શનમાં. એટલે કે ભગવાનને આવી રીતે પોતે વર્ણવે છે. હવે પછી ભગવાન સમક્ષ પોતે પ્રશ્ન બી પૂછે છે કે ભાઈ આપ શું દેખાડવા જઈ રહ્યા છો અથવા તો શું પ્રસ્થાપિત કરવા જઈ રહ્યા છો? એના સંદર્ભમાં પછી ભગવાન 32મા શ્લોકમાં જવાબ આપે છે. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કાળ કરનારો કાળ છું. એટલે કે ભગવાનનું જે વિશ્વરૂપ દર્શન હતું એ કાળ રૂપમાં આપણે આવેલું હતું. અને આપણે જાણીએ છીએ કે ભાઈ સમય અથવા કાળ બધાને ભક્ષી જાય અથવા તો બધાનું ભક્ષણ કરી જાય. ભલભલી ચીજો, ભલભલી મોટી મોટી યાદો અને બધું જે છે કાળનામાં બધું આપણે વહી જાય. આજે આપણે જાણીએ છીએ કે ભાઈ ઘણું બધું આપણો ઇતિહાસ હોય, તમારે 100, 200, 500 વર્ષ જૂનો તમારે, પણ બધું જેમ જેમ સમય પસાર થતો હોય બધું એક ઇતિહાસ બની જાય. અને એ ઇતિહાસ પછી અમુક સમય સુધી આપણે એને વાગોળીએ, યાદ કરીએ અને પછી આસ્તે આસ્તે એ પણ આપણે કહે ને કે ભાઈ એમાં ભૂસાતો જાય. એટલે કે કાળ અથવા તો સમય એવી ચીજ જે છે એ બધાને આપણે ભૂસી નાખે છે. તમારે બધી યાદોને ભૂસાવી દે છે. બધા માણસોને બધાનું અસ્તિત્વ પણ આપણે ભૂલાવી દઈએ છીએ. બધું ચિરકાળ અથવા તો સમય માટે, સમયના સંદર્ભમાં આપણે પરમાનન્ટ કાંઈ નથી રહેતું. જો ખાલી પરમાનન્ટ રહેતું હોય તો એક ખાલી સમય છે તમારે, અને બીજું જે ચેન્જ છે. જેમ ભગવાને આપણને 8મા અધ્યાયમાં કીધું હતું ને કે આ પ્રકૃતિ નિરંતર પરિવર્તનશીલ છે. તો કાળના પ્રવાહમાં બધું પ્રવાહમાં વહેતું બી જાય છે અને બધું પરિવર્તન બી થતું જ જાય છે. તો એ જ જે કાળ પણ રૂપ છે, કોનું રૂપ છે? તો અહીંયા ભગવાન કહે છે કે ભાઈ હું કાળ બનીને અત્યારે બધાનો મહાવિનાશ કરવા આવેલો છે. એટલે એનું કારણ શું છે? તો કે ભાઈ અત્યારે મહાવિનાશ કરવાનો. અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવો સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. આપણે જાણીએ છીએ કે ભાઈ પાંડવો છોડીને આપણે કૌરવ પક્ષમાં ખાલી 2-4 એવા ગયણા ગાંઠિયા હતા. જેમ કે આપણે અશ્વત્થામા હતો, કૃપાચાર્ય હતા. એ લોકો જ ખાલી જીવિત રહેલા હતા. બાકી બધા રાજાઓ, બધા લોકો ત્યાં મૃત્યુ પામેલા હતા કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિમાં. પછી હવે આગળ વધતા કહે છે ભગવાન અર્જુનને કહે કે માટે ઉઠ, યુદ્ધ કરવા કટિબદ્ધ થા અને યશ અર્જિત કર. એટલે કે હવે અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણ પહેલી વાર આખી ભગવદ્ ગીતામાં બતાવે છે. કારણ કે ઓલરેડી એને ભવિષ્ય જોયેલું છે. અત્યાર સુધી ભગવાને અર્જુનને ક્યાંય નથી બતાવેલું કે ભાઈ તારો વિજય જે છે નિર્ધારિત છે અથવા તો કૌરવોની હાર પાકી છે. ભગવાન આ બધું સમજાવે છે અલગ અલગ 3જા યોગમાં, 3જા અધ્યાયમાં, 5મા અધ્યાયમાં, કર્મયોગમાં. પણ ક્યાંય ભગવાન એને એમ નથી કહેતા. કર્મનું જ્ઞાન આપવાના સંદર્ભમાં ભગવાન અર્જુનના પણ ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે. પણ ભગવાન એને ક્યાંય નથી બતાવતા કે ભાઈ તારે કર્મ છોડી દેવાનું છે, તું સીધે સીધો ઉભો થા અને લડ, અને તને કહું છું એ પ્રમાણે તું જીત અર્જિત કર કે બધું કર. ત્યારે ક્યાંય નથી કરતા. કારણ કે ત્યારે શું છે, અર્જુનને હજી જ્ઞાન મેળવવાની ઈચ્છા હોય છે. હવે જ્યારે ભગવાન વિશે એને બધું જ્ઞાન મેળવી લીધું અને જ્યારે 10મા અધ્યાયમાં પણ ભગવાન વિશે પોતે માહિતીમાં અથવા તો સ્તુતિમાં બધું વર્ણવે છે ને કે ભાઈ આપ જ આદ્ય પરમેશ્વર છો, આપ જ લક્ષ્ય છો, આપ જ બધાના ધારણ કરતા, પોષણ કરતા, પાલન કરતા છો, બધું જાણી લીધું. અને ઇવન વિભૂતિ યોગમાં પણ બધું ભગવાનનું ઐશ્વર્ય જાણી લીધું. અને હવે 11મા અધ્યાયમાં વિશ્વરૂપ દર્શનમાં એને ભવિષ્ય બી જોઈ લીધું. ત્યારે ભગવાન અહીંયા એને કહે છે કે ભાઈ ઉભો થા, યુદ્ધ કર અને યશ અર્જિત કર. અને તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. એટલે કે ભાઈ તારે યુદ્ધ મળશે, યુદ્ધમાં તારી વિજય પાકી છે. અને એના પછી તને હસ્તિનાપુર નહીં પણ આખા પૃથ્વીનું સામ્રાજ્યને મળશે તારે. કારણ કે બધા જે રાજાઓ લડવા આવ્યા હતા એ લોકો માર્યા જાય તો એ લોકોનું રાજ્ય અને પ્રજાની કોણ સંભાળી લે? પાંડવ લોકોના પાસે જ આવી જાય તમારે. એટલે કે મારી યોજના દ્વારા તો આ બધા મૃત્યુ પામેલા જ છે. તો જો આ પણ ભગવાનની જે લીલા હતી એ પણ ભગવાનની એક યોજના હતી. કુરુક્ષેત્રનું યુદ્ધ થવું એક નિર્ધારિત હતું જ તમારે. ભગવાનની યોજના પ્રમાણે જેમ ભગવાને કીધું ને, ભગવાનનો પ્રગટ થવાનો ઉદ્દેશ હોય છે કે ભાઈ ભક્તોનું રક્ષણ કરવું, દુષ્ટોનો વિનાશ કરવો અને ધર્મની પુનઃસ્થાપના કરવી. તો આજે ત્યારે બધો જે દુષ્ટ લોકો બધા જે હતા તમારે, બધાને ભગવાન જો એક એક કરીને મારવા ચાહતો એ પણ બધું કરી શકત. પણ ભગવાને એવી યોજના કરી
કે આ બધા દુષ્ટ લોકો અથવા તો જે લોકો અસુર લોકો જે આપણે કહી શકીએ પોતાની મનોવૃત્તિ દ્વારા બધાને એક જ જગ્યાએ ભગવાને ભેગા કર્યા અને અંદર અંદર જ પોતાને લડાવી મરાવ્યા અને બધાનું પોતે ભગવાને નાશ કર્યો. કારણ કે બધા અસુર અથવા તો આપણે દુષ્ટ લોકો હતા અને ભગવાને ભક્તોનું જે રક્ષણ કરવાનું હતું ભગવાને પાંડવોનું રક્ષણ બી કરી લીધું. અને જેવું પછી યુધિષ્ઠિરને રાજગાદી મળે છે ધર્મની પુનઃસ્થાપના ઓટોમેટિકલી થઈ જાય છે આપણે, કારણ કે ત્યારે પછી કોઈ આપણે ખોટી ચીજ રહેતી જ નથી. આ બધી જે ભગવાનની યોજના હતી એટલા માટે કહીએ ને કે ભાઈ હંમેશા ભગવાનની મરજી પ્રમાણે બધું થાય. ભગવાનની મરજી વગર એક તણખલું અથવા તો એક પાંદડું પણ હલતું નથી. આપણા કોઈમાં આવી ક્ષમતા નથી, કોઈ તાકાત નથી કે ભાઈ આપણે ભગવાનની ઈચ્છાનું ઉલ્લંઘન કરી શકીએ. એટલા જ માટે કહેવાય છે ભાઈ આપણી મરજીનું થયું તો સારું, ન થયું તો ઓર સારું, કારણ કે ભગવાનની મરજી પ્રમાણે થાય છે. તો આવી રીતે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ ભગવાનની જે પ્રમાણે મરજી હોય એ પ્રમાણે કંઈક ને કંઈક બધું થઈને રહેવાનું જ છે. આપણે બધા છે ને નિમિત્ત માત્ર છે. જેમાંથી આપણે ભગવાન અર્જુનને શું કહે છે કે હે સાબેસાચી તું યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે. એટલે કે આપણે અહીંયા બધા નિમિત્ત બનેલા છીએ, અથવા તો આપણે કહી શકીએ કે આપણે પોતપોતાનો અભિનય ભજવવા માટે આપણે અહીંયા આવેલા છીએ. કોની સાથે કેટલું વખત જોડાયેલું રહેવું, કેવી રીતે જોડાયેલું રહેવું, કેટલા સમય સુધી જોડાયેલું રહેવું, બધું નિર્ધારિત થયેલું છે. આપણે આપણો પોતપોતાનો અભિનય અથવા તો આપણે પોતપોતાનું કાર્ય કરી આમાંથી આપણે રવાના થવાનું છે. બસ બાકી બધું ભગવાનની મરજી પ્રમાણે ચાલી રહ્યું છે. આપણે પછી ભગવાન આપણને બતાવે છે આગળ કહે છે કે અર્જુને કહ્યું 36 શ્લોકમાં, હે ઋષિકેશ આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે બધા વ્યક્તિ આપના પ્રત્યે અનુરૂપ થાય છે. તો ડેફિનેટલી જે પ્રમાણે ભગવાનમાં આપણે જો સંલગ્ન થઈએ તો જ આપણે કહી શકીએ કે ભાઈ આપણે આનંદ પામી શકીએ અથવા તો સાચું સુખ અને શાંતિ અને આનંદ આપણે પ્રાપ્તિ થઈ શકે. સિદ્ધ પુરુષો આપણે સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. તે યોગ્ય થયું છે. આના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે ભાઈ અસુર લોકોએ પણ આંશિક રૂપમાં ભગવાનના વિશ્વરૂપના દર્શન કરેલા હતા. કારણ કે અસુર લોક બધા શું હોય, નીચે બધા પાતાળ લોકમાં ને એમાં હોય, અને જેમ અર્જુને વર્ણવ્યું ને આપ કેવળ એક છો અને બધા લોકમાં વ્યાપક થયેલા છો, ઇન્ક્લુડિંગ વચ્ચે જે અવકાશ આવેલું છે એમાં. આના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે ભગવાનના વિશ્વરૂપના આંશિક રૂપમાં થોડોક ભાગ ત્યારે અસુર લોકોને પણ ત્યારે દેખાણો હશે અને એ રીતે કે છે કે ભાઈ અસુર લોકો પણ ત્યારે ભયભીત થયેલા છે અને ચારે બાજુ ભાગી રહ્યા છે. હવે પછી આગળ 37મા શ્લોકમાં કહે છે કે હે મહાત્મા બ્રાહ્મણથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો. એટલે કે બ્રહ્માથી પણ વધારે શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો. કારણ કે ભગવાને આપણને શું બતાવ્યું હતું 10મા અધ્યાયમાં કે દેવી દેવતાઓ પણ સંપૂર્ણ રીતે મને જાણી શકતા નથી, કારણ કે એનો પણ સ્રષ્ટા તો હું જ છું. આપણે તો ડેફિનેટલી અહીંયા પણ અર્જુન જ કહે છે કે આપણે બધા બ્રહ્માને જાણીએ છીએ કે બ્રહ્માથી આ સૃષ્ટિનું સર્જન ને બધું થયું, પણ બ્રહ્માજીને પણ પાછા કોના તરફથી એમનું સર્જન થયેલું છે? તો કે ભગવાન શ્રી કૃષ્ણમાંથી બ્રહ્મા વિષ્ણુ મહેશ બધાનું સર્જન થયેલું છે. એટલા માટે અહીંયા અર્જુન વર્ણવે છે કે ભાઈ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો. એટલે આદ્ય એટલે કે ભાઈ એકદમ ઓરિજિન, સૌ પ્રથમ, સૌથી પહેલા. તો પછી તેઓ આપણે સાદર પ્રણામ કેમ ન કરે? અને હે આનંદ, હે દેવે છે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો. એટલે કે ભાઈ બધી ચીજોનું જે સ્ત્રોત ભગવાનમાંથી બધું ઓરિજિન થયેલું છે, ભગવાનમાંથી બધું ઉદ્ભવેલું છે. અને તેમ છતાં પણ ભગવાન જે છે અવિનાશી છે, ભગવાન પૂર્ણ છે અને ભગવાન અનંત છે. આપણે અને સર્વ કારણોના કારણરૂપ છો તથા ભૌતિક જગતથી પર છો. એટલે કે બધા કારણોની પાછળ પણ કારણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. આપણે પછી હવે આગળ વર્ણવતાજી કે છે, સ્તુતિ ગાતા કે છે 41 અને 42મા શ્લોકમાં, અને ક્ષમા યાચના માંગતા કે છે અર્જુન, કેમ આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવી અવિચારી સંબોધનથી બોલાવ્યા છે. અવિચારી એટલે કે શું ભાઈ? કારણ કે અર્જુનને ત્યારે આ બધા કોઈ વિચાર કરવાની જરૂર જ નથી તમારે. હે કૃષ્ણ કે હે યાદવ કે હે સખા કે, કારણ કે જો કૃષ્ણ ભગવાનનું નામ જ કૃષ્ણ હતું, હે કૃષ્ણ કે એમાં કઈ ખોટું નથી. યદુવંશમાં પોતે અવતરિત થયેલા હતા એટલે યાદવ કે તો પણ એમાં કઈ ખોટું નથી. અને ડેફિનેટલી ભગવાન જ ઘણી બધી જગ્યાએ અર્જુનને આ ભગવદ્ ગીતામાં સખા તરીકે સંબોધે છે. એમના બંને સખા હતા, બંને મિત્ર રૂપમાં હતા. તો અર્જુન જયારે આવી રીતે અલગ અલગ નામોથી બોલાવે છે, જ્યારે ભગવાનનું વિશ્વરૂપ દર્શન નહોતું જોયું અને જ્યારે બોલાયો હતો ત્યારે એને કઈ વિચારવાની તો જરૂરત જ ન હોય ને. આપણે આજે જેમ કે માની લો કોઈ એક નામ હોય કોઈકનું, જેમ કે રાજેશ કરીને આપણે લઈએ. હવે એને આપણે શું કહીએ, બે મિત્ર હોય તમારે, એ રાજુ, એ રાજ્યા, એ રાજલુ, કઈ પણ કરીને બોલાવીએ.
આમાં આપણે કઈ વિચારવાની જરૂર હોય? જો ગાઢ મિત્રતા ને બધું હોય તો તમારે તો એ જ કહે છે કે ભાઈ મેં અવિચારી સંબોધનથી આપણે બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. કારણ કે ત્યારે તો કેઝ્યુઅલી બંને મિત્ર તરીકે વર્તન કરતા હતા. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ થઈને જે કંઈ કર્યું હોય તે કૃપા કરીને મને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામ સમયે, સાથે ઉઠતી વખતે, સૂતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે, અથવા જમતી વેળા, કોઈ વાર એકલા તો કોઈ વાર ઘણા મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો છે. હવે અર્જુન શું સમજે છે કે જે આ બધા સંબોધન મેં વાપર્યા હતા આપના માટે, એ રીતે મેં આપનો અનાદર કર્યો હતો. હોઈ શકે બે મિત્રો જ્યારે મળેલા હોય અને આવી રીતે એને કે સાથે ઉઠતા બેસતા ખાતા પીતા હોય, કોઈ પણ નામથી કાંઈ પણ કરીને બોલાવે, રાજુ, રાજ્યો, રાજલા, રાજ્યા કરીને વોટ એવર ઇટ ઇઝ તમારે. હવે જયારે એ શું સમજે છે કે ભાઈ મેં આપનો અનાદર કર્યો. ક્યારે? તો કે જ્યારે ભગવાનનું આવું વિશ્વરૂપ દર્શન જોયું અને ભગવાન વિશેની સંપૂર્ણ માહિતી મળી ગઈ ત્યારે. હે અચ્યુત, કૃપા કરી આપ મારા આ સર્વ અપરાધો ક્ષમા કરો. એટલે કે ભગવાન સમક્ષ પોતે અત્યારે ક્ષમા યાચના કરે છે. જાણતા અજાણતા એનાથી જે આવા દોષો થઈ ગયા અને ભગવાનને આવી રીતે સંબોધન કરીને બોલાવ્યા હોય એના પ્રતિ. પછી હજી આગળ કહે છે 45મા શ્લોકમાં, મારે માટે અભૂતપૂર્વ એવા આપના વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું. ડેફિનેટલી અભૂતપૂર્વ તો હતું જ, કારણ કે સૌ પ્રથમ વાર જોયેલા હતા. ઇવન દેવી દેવતાઓ પણ બધા પ્રથમ વાર આને જોઈ રહ્યા હતા, કારણ કે અર્જુને જ ભગવાનને વિનંતી કરી અને ભગવાને પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડ્યું. એટલે કે ડેફિનેટલી આનંદ તો થયો જ કે હા, મારી વિનંતીને, મારી યાચિકાને ભગવાને માન આપી મને પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડ્યું. એટલે કે આવો મનમાં આનંદ તો હતો જ. આપણે જેમ કે એવી કોઈ જગ્યાએ ગયા હોય, કોઈ આપણને કે જે એવા ફરી એવા, હા આપણે એને કહીએ ને, હા મને બહુ ગમી, બહુ મજા આવી તમારે, પણ હું બહુ વધારે વાર સુધી આનંદ માણી ન શીખ્યો, કારણ કે પછી થોડો ગભરાવા માંડ્યો તમારે. તો એ જ કહે છે, પરંતુ તેની સાથે મારું મન ભયથી વિચલિત પણ થયું છે. કારણ કે અર્જુને શું કીધું? હું ના તો ધૈર્ય ચિત્ત કે મારું બેલેન્સ જાળવી શકું છું. હે દેવેશ, હે જગદાધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ અને મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃદર્શન આપો. આ બધા વિશ્વરૂપના એને લાગે છે કે ભાઈ મારા મિત્ર ક્યાં ગયા, મારા સખા ભગવાન શ્રી કૃષ્ણ ક્યાં ગયા તમારે. એટલા માટે ભગવાનને ફરીથી વિનંતી કરે છે કે ભાઈ આપ જ સર્વસ્વ છો અને ફરીથી મને આપના પુનઃદર્શન આપો, જે ઓરિજિનલ રૂપમાં આપ મારી સામે અત્યારે હતા ત્યારે. ફરીથી પોતાના મિત્રને અને સખાને એને જોવાની ઈચ્છા થાય છે, કારણ કે હવે વિશ્વરૂપ દર્શન જોઈને પોતે ધરાઈ ગયો છે. એને જે જોવાનું હતું બધું જોઈ લીધું. ઇવન એને મહાભારતનું યુદ્ધ જે જોવાનું હતું, પરિણામ જોવાનું હતું, પરિણામ એને જોઈ લીધું. અને મોટા મોટા યોદ્ધાના નામ પણ એને લીધા, કારણ કે અર્જુન આ બધાની સામે લડવાનું પણ આપણે લોઢાના ચણા જવા જેવું હતું. કોના કોના નામ લે છે? તો કે ભીષ્મ, દ્રોણ અને કર્ણ. હવે પછી આ બધું જોઈ લીધા પછી, વર્ણવ્યા પછી, જયારે ભગવાનને કહે છે કે ભાઈ આપમાં ફરીથી મને આપના પુનઃદર્શન આપો, એટલે કે ઓરિજિનલ રૂપમાં મને બતાવો, ત્યારે પછી હવે ભગવાન કહે છે કે હે વિશ્વરૂપ, હે હજાર ભુજા, આજે અર્જુન કહે છે હે વિશ્વરૂપ, હે હજાર ભુજા વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું, જેમાં આપ મસ્તકે મુકુટ અને આપની ભુજામાં શંખ ચક્ર પદ્મગદા ધારણ કરો છો. તે જ રૂપના દર્શન કરવાની મને અભિલાષા છે. એટલે કે ભાઈ ઇનડાયરેક્ટલી આપણે કહી શકીએ તો અર્જુન બી અભિલાષા કરે છે કે ભાઈ પેલા તો એને ચતુર્ભુજ ભગવાનનું વિશ્વરૂપ દર્શન નિહાળ્યું, બરાબર છે, પણ હવે એના સંદર્ભમાં બીજી બે અભિલાષા શું મૂકી? તો કે ભાઈ હવે આપનું વિશ્વરૂપ દર્શન સમેટો અને જે રૂપમાં તમે હતા એ જ રૂપમાં તમે આવી જાઓ. પણ એ રૂપમાં આવ્યા પહેલા મને એક નાની જે ઈચ્છા છે તમારી કે ભાઈ આપનું જે ચતુર્ભુજ રૂપ છે ને એ પણ દેખાડી દો મને. અર્જુન કઈ બાકી રાખવા નથી માંગતો. આપણે કહીએ ને, ભગવાન પાસેથી બધું જ્ઞાન પણ મેળવી લે છે અને ભગવાન પાસેથી જે જાણવાનું હતું બધું જાણી બી લે છે, અને ભગવાનને જે જે રૂપમાં જોવાતા એ બધા રૂપમાં પોતે જોઈ પણ લે છે, નિહાળી બી લે છે. આપણે કહી શકીએ કે જયારે ભગવાન એના આત્મ સાક્ષાત્કારના સંદર્ભમાં બતાવે છે ત્યારે ભગવાન એના બ્રહ્મ રૂપમાં પણ પોતે જાણી લે છે, અને અહીંયા જે ભગવાનનું પરમાત્માનું રૂપ જે ચતુર્ભુજ રૂપ છે એની પણ ભગવાન સમક્ષ અહીંયા પોતે યાચિકા અને દરખાસ્ત દાખલ કરી દે છે કે ભગવાન તમારું મને ઓરિજિનલ રૂપ તો દેખાડો, પણ એ બેની વચ્ચે તમારું જે ચતુર્ભુજ પરમાત્મા સ્વરૂપ છે ને એ પણ તમે મને દેખાડી દો. કશું બાકી નથી રાખ્યું, કહીએ ને કે ભગવાન પાસેથી મેળવવામાં અર્જુને. તો આવી જ રીતે ભગવાન સમક્ષ પોતે યાચિકા કરે છે કે ભાઈ શંખ ચક્ર પદ્મ ગદા વાળું પરમાત્માનું જે સ્વરૂપ છે, આપણે જાણીએ કે ભગવાનને ત્રણ રૂપમાં આપણે અનુભૂતિ કરી શકીએ, બ્રહ્મ, પરમાત્મા અને દ્વિભુજા શરીરધારી રૂપમાં. તો બ્રહ્મની તેણે અનુભૂતિ કરી લીધી. ઇવન વિશ્વરૂપ દર્શનમાં પણ એને બ્રહ્મની અનુભૂતિ કરી લીધી, કારણ કે બધું બ્રહ્મ પણ શું છે? ભગવાનમાં જ અવસ્થિત છે. અને
હવે ભગવાનનું ચતુર્ભુજ રૂપ પરમાત્મા સ્વરૂપ જોવાની એની ઈચ્છા હતી, એ પણ એને દરખાસ્ત મૂકી દીધી ભગવાન સમક્ષ. તો હવે ભગવાન જોઈએ, ભગવાન એના ઉત્તર રૂપે શું કહે છે? તો કહે છે કે હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી. બધા લોકો પ્રથમવાર જોઈ રહ્યા હતા, દેવી દેવતાઓ પણ પ્રથમવાર જોઈ રહ્યા હતા. કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદ ધ્યાનથી, કે ન તો યજ્ઞ કરવાથી, કે ન તો દાનથી, કે સત્કર્મ કરવાથી, અથવા તો ન તો કઠોર તપસ્યા કરવાથી પણ થઈ શકે છે. માની લો આ ભૌતિક દુનિયામાં કોઈ એવો યોગી હોય જે આપણે અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ ફોલો કરતો હોય, કઠોર તપસ્યા અને સાધના કરતો હોય, અથવા તો કોઈ કર્મયોગી હોય કે જે નિસ્વાર્થ ભાવે, નિષ્કામ ભાવે ભગવાનની કે પોતે કર્મમાં પ્રવૃત્ત થયેલો છે, અને અથવા તો આપણે કહી શકીએ ગમે તેટલો જ્ઞાન યોગી હોય, ગમે તેટલા શાસ્ત્રોનું પઠન કરી લે, ગમે તેટલા શ્લોકો વાંચી લે, તો પણ ભગવાન કહે છે કે ભાઈ આ ભૌતિક દુનિયામાં એવા કોઈ યોગીને આ વિશ્વરૂપના દર્શન ન થાય તમારે. આપણે કહીએ ને કે ભગવાને મિની રૂપમાં આપણે ભગવાનનું પોતાનું બ્રહ્માંડ રૂપ દેખાડ્યું હતું આપણે, અને આખા બ્રહ્માંડના દર્શન પણ ભગવાન યશોદા મૈયાને એકવાર કરાવે છે. જ્યારે પોતે કહે છે કે ભાઈ માટી ખાધી છે, અને યશોદા મૈયા કહે છે કે ભાઈ તારું મુખ ખોલ, ત્યારે બ્રહ્માંડ રૂપના ભગવાન એને દર્શન દેખાડે છે તમારે, કે ભાઈ આખું બ્રહ્માંડ જે છે એ ભગવાનમાં સ્થાપિત થયેલું છે. પછી આપણે જયારે કહી શકીએ કે જયારે ભગવાન દૂત બનીને ગયા હતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનું વિરાટ રૂપ દેખાડે છે. યશોદા માતાને બ્રહ્માંડ રૂપ દેખાડ્યું, પછી આપણે વંશજની સામે એટલે કે કૌરવોની સામે ભગવાન પોતાનું વિરાટ રૂપ દર્શન દેખાડે છે. અને આ વિશ્વરૂપ દર્શન જે છે એ અર્જુનની સામે એકવાર ખાલી એમને દેખાડ્યું. અને ત્યારે સંજય જોઈ રહ્યા હતા, અર્જુન જોઈ રહ્યા હતા, દેવી દેવતાઓ તો જોવે છે, થોડા ઘણા અસુરો જોવે છે, અને પછી આપણે હનુમાનજી જોવે છે આપણે, અને આ રીતે લોકોને ત્યારે ભગવાનના વિશ્વરૂપના દર્શન થાય છે. તો એ જ ભગવાન કહે છે કે આ વિશ્વરૂપના દર્શન હું પ્રથમવાર કરાવી રહ્યો છું, અને તારા સિવાય બીજો કોઈ અત્યારે આના કહ્યા નથી દર્શન. અને ગમે તેટલી કોઈ આવી ગમે પ્રકારની સાધના કરી લે તો પણ એને આવા વિશ્વરૂપના દર્શન થાય જ નહીં. હવે આગળ વધતા જે અર્જુનની જે દરખાસ્ત હતી એ પણ ભગવાન એને પૂરી કરે છે. શું હતું? તો કે ભાઈ ચતુર્ભુજ રૂપ જોવાની જે ભગવાન અર્જુનની ઈચ્છા હતી, તો ભગવાન કહે છે તું મારા આ ભયાનક રૂપ જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે, હવે તે ભલે સમાપ્ત થાય. એટલે કે ભગવાન પોતાનું વિશ્વરૂપ દર્શન પોતે પોતાનામાં સમેટી લે છે, આટોપી લે છે, અને એને મિનિમાઇઝ કરે છે. જેમાં આપણે માની લો કમ્પ્યુટર અથવા લેપટોપમાં સ્ક્રીન જોતા હોય ને, એક સ્ક્રીનમાંથી બીજી સ્ક્રીનમાં આપણે સ્વિચ કરવું હોય તો એક સ્ક્રીનને આપણે મિનિમાઇઝ કરીએ અને બીજી સ્ક્રીનને આપણે એક્સપાન્ડ કરીએ ને, એવી રીતે ભગવાન પણ પોતાનું વિશ્વરૂપ જે હતું એને મિનિમાઇઝ કરે છે. અને હવે જે અર્જુનને જોવાની શું ઈચ્છા હતી? તો કે ભાઈ હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી મુક્ત થા. પેલા ભગવાન એને શાંત કરે છે, કારણ કે અર્જુને કીધું ને કે ભાઈ હું મારું ધૈર્ય જાળવી શકતો નથી, ચિત્ત પણ જાળવી શકતો નથી, શાંતિ પણ જાળવી શકતો નથી. એટલે કે ભગવાન એને એમાંથી સાંત્વના આપે છે. હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરતો. હવે અત્યારે અર્જુનને કયું ગમતું હતું? તો કે ભાઈ ચતુર્ભુજ રૂપ જોવાની ઈચ્છા હતી ને, તો ભગવાન એ પણ દર્શન દેખાડે છે. અને 50મા શ્લોકમાં આવી રીતે વર્ણવતા સંજયના શબ્દો દ્વારા આપણે સાંભળીએ, કારણ કે સંજય જ્યારે વિટનેસનું કામ કરે છે, સાક્ષીનું કામ કરે છે. ભગવાને પેલા અર્જુને પેલા ભગવાનને વિશ્વ દર્શન દેખાડવાની યાચિકા કરી, ભગવાન પણ દેખાડ્યું. અને સંજયે સૌથી પહેલા ધૃતરાષ્ટ્રને સામે વર્ણવવાનું શરૂ કર્યું. પછી અર્જુને બીજી દરખાસ્ત કરી કે ભાઈ આપના વિશ્વરૂપ દર્શનને સમાપ્ત કરો, અને મને આપની સમક્ષ મારા મૂળ રૂપમાં તમે પ્રગટ થાઓ, અને એની વચમાં તમે મને આપનું ચતુર્ભુજ રૂપ દર્શન દેખાડો. તો ભગવાને એ રૂપ સમાપ્ત કર્યું અને ચતુર્ભુજ રૂપ દર્શન દેખાડ્યું. અને આ બધી ચીજના સાક્ષી કોણ હતા? તો કે ભાઈ સંજય હતા. એટલે હવે સંજય ધૃતરાષ્ટ્રને કહે છે અર્જુનને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ તેમનું અસલું ચતુર્ભુજ રૂપ પ્રગટ કર્યું, એટલે કે જેમાં શંખ, ચક્ર, પદ્મ, ગદા ધારણ રૂપ કરેલા છે. અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનનું ધૈર્ય વધાર્યું. એટલે કે ભાઈ અર્જુનને શાંત કર્યો, એને ફરીથી પાછું એને કે ભાઈ પોતે જેનું બેલેન્સ નહોતો જાળવી શકતો એ રીતે ભગવાન એને શાંત કરીને કીધું તારું ધૈર્ય જાળવ. અને એવી રીતે ભગવાન એની જે ઈચ્છા હતી બીજી ચતુર્ભુજ રૂપ દર્શન જોવાની, એ પણ સાથે સાથે દેખાડી દીધું. અને એ પણ સમેટીને પછી ફરીથી પાછા જે ઓરિજિનલ રૂપમાં અથવા દ્વિભુજા રૂપમાં હતા, શરીરધારી રૂપમાં જે રહેલા હતા, અથવા તો કૃષ્ણના રૂપમાં એના સારથીના રૂપમાં જે હતા, એ જ રીતે ફરીથી પાછા ભગવાન એમની સમક્ષ આવી જાય છે. અને આ બધું જે છે સંજય પણ એના શબ્દોમાં વર્ણવે છે. હવે 54મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. તો જો ભગવાનનું વિશ્વરૂપ દર્શન નિહાળવું
આપણા માટે પોસિબલ નથી. પરમાત્માના સ્વરૂપમાં પણ આપણે ગમે તેટલા પ્રયાસ કરીએ, કદાચ એ અવસ્થા આપણને પ્રાપ્ત ન થાય. પણ જો ભગવાનના આપણે દ્વિભુજા અથવા તો શરીરધારી રૂપમાં જો આપણે દર્શન કરવા હોય ને, એ આપણા માટે કદાચ પોસિબલ છે. એટલે એ ક્યારે પોસિબલ થાય? તો કે ભાઈ જ્યારે આપણે આવી અનન્ય ભક્તિ સુધી લેવલમાં આપણે પહોંચી જઈએ, એવી શુદ્ધ ભક્તિ અને અનન્ય ભક્તિમાં જો આપણે પહોંચી જઈએ તો ભગવાનના મૂળ રૂપમાં પણ આપણને દર્શન થઈ શકે છે. એ ભગવાન કહે છે કે માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં તારી સામે ઉભો છું. કયા રૂપમાં ભગવાન ત્યારે ઉભા હતા? તો કે દ્વિભુજા રૂપમાં, શરીરધારી રૂપમાં. સરસ મજાના મુકુટધારી, પછી આપણે બંસીધારી અથવા તો છડીધારી ભગવાન આપણે કહે ને કે બંસી વગાડતા અને જ્યારે ગાયોને ચરાવતા ત્યારે આવી લાકડી પોતાના હાથમાં રાખતા. પિતાંબરધારી, પીળા પિતાંબરધારી હોય, વૈજયંતી માળાધારી, આવી રીતના ભગવાનનું દ્વિભુજા રૂપમાં અથવા શરીર રૂપમાં આપણે દર્શન મેળવી શકીએ જો આપણે અનન્ય ભક્તિ સુધી આપણે પહોંચી શકીએ તો. અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. ડેફિનેટલી ભગવાનને જાણવું, સમજવું, ભગવાનની સેવા કરવી, ભગવાન વિશેનું જ્ઞાન મેળવવું, એ આપણે ભગવાનના સાકાર રૂપમાં જો મેળવવાની કોશિશ કરીએ તો જ આપણા માટે સહજ થઈ શકે અને ઇઝીલી આપણે પ્રાપ્ત કરી શકીએ. ભગવાનના નિરાકાર રૂપમાં અથવા તો ભગવાનના પરમાત્માના સ્વરૂપમાં અથવા તો ભગવાનના બ્રહ્મ સ્વરૂપમાં જો આપણે ભગવાનને જાણવાની, સમજવાની અથવા તેમના વિશેના જ્ઞાન મેળવવાની કોશિશ કરીએ, આપણા માટે ઘણો બધો મોટો પ્રયાસ કરવો પડે આપણે. કારણ કે આ જ પ્રશ્ન પછી આપણે 12મો અધ્યાય જે કાલે લેશું ને ભક્તિ યોગમાં, એમાં પહેલા અર્જુનનો એ જ પ્રશ્ન આવશે કે જે લોકો સાકાર રૂપમાં આપણી ભક્તિ કરે છે અને જે લોકો નિરાકાર રૂપમાં ભક્તિ કરે છે, આ બેમાંથી વધારે કોને આપણે શ્રેષ્ઠ માનવું? એ જ ભગવાન આપણને બતાવશે. તો ડેફિનેટલી આપણે કાલે જોશું. પણ અહીંયા આપણે એટલું સમજી લઈએ કે ભાઈ જેમ અહીંયા ભગવાન આપણને કહે છે ને, ભગવાનના સાકાર રૂપમાં, દ્વિભુજા રૂપમાં જેટલા આપણે જાણી સમજી શકીએ, જ્ઞાન મેળવી શકીએ અને ભગવાનની સેવા કરી શકીએ, એવા બીજા કોઈ રૂપમાં આપણે ન કરી શકીએ. પછી હવે આ બધું બતાવ્યા પછી ભગવાન છેલ્લે 55મા શ્લોકમાં કહે છે કે હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જ મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારે માટે કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કીપણે પામે છે. તો ભગવાનને પામવા અથવા તો ભગવાનને આવી રીતે દ્વિભુજા રૂપમાં આપણે દર્શન મેળવવા, આ બધું ક્યારે પોસિબલ થઈ શકે? તો ભગવાન એ બતાવે છે કે ભાઈ સકામ કર્મ એટલે કે ભાઈ ફળની ઈચ્છા અથવા પોતાની ઇન્દ્રિય તૃપ્તિ અથવા પોતાના સ્વાર્થ માટે અથવા પોતાના શરીર સુખ માટે આપણે જે કંઈ પણ કર્મ કરીએ છીએ એ બધાથી આપણે પરે થવાનું છે. આપણે નિસ્વાર્થ અને નિષ્કામ ભાવે કર્મ કરવાના છે. અને માનસિક તર્ક વિતર્કતા એટલે કે શું ભાઈ? કાંઈ પણ આપણે કહીએ ને કે ભાઈ ઘણા બધા આપણે કિંતુ, પરંતુ, સંશય, ડાઉટ આ બધા ઉદ્ભવે છે. આપણે ઘણી બધી આપણે છે ને તર્ક વિતર્ક કરતા હોઈએ છીએ, ઘણી બધી આર્ગ્યુમેન્ટ કરતા હોઈએ છીએ. એકચ્યુઅલી જો ભગવાન વિશેનું જ્ઞાન એવું આધ્યાત્મિક જ્ઞાન જે છે ને, જે આપણી સમજણમાં નોર્મલી આપણી ભૌતિક દુનિયામાં આવવાનું નથી. જેમ આપણને ભગવાને અર્જુનને કીધું ને કે તારી આ ચક્ષુએ તું મારા દિવ્ય રૂપ વિશ્વરૂપનું દર્શન નિહાળી નહીં કરી શક, એટલા માટે હું તને દિવ્ય ચક્ષુ પ્રદાન કરું છું. તો આપણી છે ને આ બધી ઇન્દ્રિયો છે ને અપૂર્ણ છે. આપણે આના દ્વારા પૂર્ણતાને પ્રાપ્ત ન કરી શકીએ. કોઈ પણ અપૂર્ણ દ્વારા કોઈ પૂર્ણને પ્રાપ્ત ન કરી શકીએ. ભગવાન પૂર્ણ છે. આપણે તો એ પૂર્ણને પ્રાપ્ત કરવા માટે આપણે પૂર્ણતા કેળવીએ, ત્યારે આપણે ભગવાનને આપણને સુધી આપણે પહોંચી શકીએ. અને આપણે પૂર્ણતા ક્યારે કેળવીએ? ત્યારે આપણે સંપૂર્ણ રીતે આપણે કહીએ ને કે આવા બધા દોષો વગર હોઈએ, કોઈ જાતની આપણામાં મલિનતા હોય ન હોય ત્યારે. અને ત્યારે આપણી બુદ્ધિ પણ છે ને આપણે કહી શકીએ કે ભાઈ એ બુદ્ધિમાં આપણે ભગવાનને સમાવવાની અથવા તો એના વિશે જ્ઞાન મેળવવાની આપણે કોશિશ કરીએ. બાકી જો આર્ગ્યુમેન્ટ અને તર્ક વિતર્કમાં આપણે લાગતા રહેશું ને તો આપણને આખું આ જીવન તો શું, આવા કેટલાય જીવન વયા જશે ને બધા જ આપણને ઓછા પડવાના છે. કારણ કે એ બધાથી પણ મોટો સરવાળો તો ભગવાનનો જ છે ને. અત્યાર સુધી આપણે જાણી ગયા છે કે ભગવાનના કેટલા અવતારો થઈ ગયા છે, કેટલો સમય વયો ગયો છે, આપણને ખબર નથી. તો આપણે પણ જેમ જેમ આપણા આગળ બધા જન્મમાં આપણે તર્ક વિતર્ક જ કરતા રહેશું તો એટલા બધા ભગવાનના બી તો બધા સમય પસાર થતા રહેશે ને. એટલે કે ભાઈ આપણા સમયની સામે ભગવાનનો સરવાળો કરવા જાશું તો એ હંમેશા અધિક જ રહેવાનો છે. એને આપણે ક્યારેય પૂરો કરી શકવાના જ નથી. એટલે કે ભાઈ બેટર એ છે કે ભાઈ આ તર્ક વિતર્ક કર્યા વગર આપણે ભગવાનની શરણાગતિ લેવાની અને ભગવાનની ભક્તિમાં પરોવાઈ જવાનું. એટલા માટે કે છે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે. ભગવાનની શુદ્ધ ભક્તિ એટલે કે અનન્ય ભક્તિ આપણે મેળવવાની કોશિશ કરવાની છે.
અને જે મારા માટે જ કર્મ કરે છે. એટલે કે ભાઈ ભગવાન માટે કર્મ કરવાનો મતલબ શું કે આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ એમાં ભગવાનને સાથે રાખીને જોડીને ભગવાન માટે ભગવાન થકી ભગવાન દ્વારા એવી અનુભૂતિથી આપણે કર્મમાં આગળ વધવાનું છે. ફળની આશા તો રાખવાની જ નથી અને જે ફળ મળે છે એ પણ ભગવાનને અર્પિત કરવાનું છે. તો આ બધું થઈ ગયું ભાઈ ભગવાન માટે કર્મ કરે છે અને જે મને જ પરમ જીવન ધ્યેય માને છે, જીવનનું પરમ ધ્યેય માને છે. અલ્ટિમેટલી આપણા મનુષ્ય જીવનનું જો સાર્થક કરવું હોય આપણે મનુષ્ય જીવનને તો આપણે ભગવાનના ધામ સુધી પહોંચીએ તો જ આપણે સાર્થક કરી શકીએ. બાકી જો આપણી ઈચ્છાઓ પૂર્તિ કરવા માટે આપણે કરશું ને તો આપણને આ જીવન તો શું હજી કેટલા જીવનો મળશે ને તો આપણી ઈચ્છા કોઈ દી પૂરી થવાની જ નથી. કારણ કે એક ઈચ્છા પછી બીજી ઈચ્છા થવાની જ છે આપણને. એક ઈચ્છા પૂરી કરી, હવે ચાલો બીજી કરીએ, બીજીમાંથી ત્રીજી, ત્રીજીમાંથી ચોથી, અને એમાં એક જીવન પૂરું થશે, હજી પાછા બીજા જીવનમાં આપણી અધૂરી ઈચ્છા લઈને આપણને પ્રાપ્ત થશે. કારણ કે ભગવાન આપણને આત્મા અધ્યાયમાં બતાવ્યું ને કે મરતી સમયે જેવી જેવી ઈચ્છા આપણે કેળવશું એ પ્રમાણે આપણને શરીર મળશે. તો આવા કેટલાય જન્મો વયા જશે, આપણી ઈચ્છા કોઈ પૂરી થવાની જ નથી. પણ જો એકમાત્ર જે આપણે ઈચ્છા રાખી લઈએ કે હવે ભાઈ મારે મનુષ્ય જીવનને સાર્થક કરીને ભગવાનના ધામમાં પહોંચવું છે, તો એ ઈચ્છા જો ભગવાન આપણી પૂરી કરી દેશે ને તો ફરીથી આપણે બધું જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી પણ આપણને મુક્તિ મળી જશે. અને જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, એટલે કે ભાઈ બધામાં એ જ ભગવાનનો વાસ જોવે છે. તો જ આપણે કહી શકીએ કે ભાઈ ઈર્ષ્યા અને જે દંભ આપણી અંદર જાગે છે એને આપણે નાબૂદ કરી શકીએ. બધામાં આપણે એ આત્મા તરીકે અંશ તરીકે જોઈએ જે પરમાત્માનો અંશ છે આપણે, તો ભગવાન કહે છે કે નક્કી મને પામે છે. તો આ રીતે પણ અહીંયા ભગવાન આપણને પામવાનો આપણને રસ્તો બતાવે છે. આમ આપણે અહીંયા 11મો અધ્યાય કમ્પ્લીટ થાય છે, વિશ્વરૂપ દર્શન. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે રામ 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 હરે હરે. પેલા પ્રભુપાદ કી જય, શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જો આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. જી મહેશ પ્રભુજી, આપનો એડ્રેસ છે. પ્રભુજી, આ કુરુક્ષેત્રમાં વિશ્વરૂપ